નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું સ્વાગત કરું છું અમારી ચેનલ ખેડૂત સેવા ભાવતાલ પર. નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, બેલ આઇકનને પ્રેસ કરી દેજો. ભૂલ્યા વગર હવામાન લીધે આગાહી આપવામાં આવે છે. આજે 12 મે ખાંગા થવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે, જે આંબાલાલે પણ વ્યક્ત કરી છે. આંબાલાલ પટેલે આ પણ વિસ્તારમાં ગાજવીજ સાથે ધોધમાર વરસાદ પડવાની સંભાવના પણ વ્યક્ત કરવામાં આવી છે. કઈ કઈ જિલ્લામાં વરસાદ પડશે તે પણ જુઓ. હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલે વરસાદને લઈને મોટી આગાહી કરી છે. કે આંબાલાલ પટેલે કહ્યું, આગામી 24 કલાક દક્ષિણ ગુજરાતમાં ભારેથી ભારે રહેશે. જે હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલે કહ્યું હતું, મોટી આગાહી કરી છે. જે આંબાલાલ કહ્યું, આગામી 24 કલાક દક્ષિણ ગુજરાતમાં ભારેથી ભારે રહેશે વરસાદની આગાહી. જે અમરેલી, ભાવનગર, જૂનાગઢ ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. જે હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલે વ્યક્ત કહી દેવામાં આવી છે. જે ગાંધીનગર હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલ વરસાદ લઈને મોટી આગાહી કરી છે. કે આંબાલાલ પટેલે કહ્યું, આગામી 24 કલાક દક્ષિણ ગુજરાત ભારેથી ભારે રહેશે અને ગુજરાત ગાજવીજ સાથે વરસાદ થશે અને મધ્ય ગુજરાત ભારેથી ભારે રહેશે. જે રાજ્યના મેઘતાંડવ થવાની શક્યતાઓ પણ વ્યક્ત કરવામાં આવી છે. અને હવામાનની વાત કરી લઈએ તો કઈ કઈ જિલ્લામાં વરસાદ ખાબકશે. ડાંગ, વલસાડ અતિ ભારે વરસાદની શક્યતાઓ પણ વ્યક્ત કરી દેવામાં આવી છે. વરસાદની આગાહી છે. દક્ષિણ ગુજરાતમાં 12 ઇંચ જેટલો કરતાં વધુ વરસાદ પડી રહ્યો છે. તારીખ અને સુરતમાં 6 થી 8 ઇંચ વરસાદ. ગુજરાતના વિસ્તારોમાં 4 થી વધુ વરસાદ. જે ગુજરાતમાં આગામી 3 દિવસમાં ભારેથી ભારે રહેશે અને આગામી 3 દિવસ ભારેથી ભારે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરી દેવામાં આવી છે. ગુજરાતમાં 23 જુલાઈ સુધી મૂળ જળાશય સપાટી વધી ગઈ છે. અનુમાન છે કે હવામાન વિભાગે વરસાદની સિસ્ટમ એક્ટિવેટ હોવાની છે. 3 દિવસ ભારેથી ભારે રહેશે વરસાદની આગાહી કરી છે. કે હવામાન વિભાગે આગાહી મુજબ ગુજરાતમાં આગામી 3 દિવસ ભારે મેઘતાંડવ થશે અને તે આગામી 3 દિવસ ભારેથી ભારે રહેશે. અને દક્ષિણ ગુજરાતમાં સૌરાષ્ટ્ર અને અતિભારે વરસાદની અનુમાન. સુરત, વલસાડ, નવસારી અતિભારે વરસાદની પણ વ્યક્ત કરી દેવામાં આવી છે. જે ગુજરાતને આગામી 3 દિવસ ભારેથી ભારે રહેશે તે સ્થિતિ સર્જાશે અને આગામી 3 દિવસ ભારેથી ભારે રહેશે. જૂનાગઢ જિલ્લામાં ફરી એકવાર આ ફાટક્યો જેવું રાજ્યમાં ત્યાં પાણી જુઓ અને પાણી જોવા મળી રહ્યો છે. જૂનાગઢ જિલ્લામાં ફરી એકવાર વિસ્તારોમાં પાણી જોવા મળી રહ્યું છે. જે જૂનાગઢ જિલ્લામાં ભવનાથ તળેટીમાં સુરત સ્થિતિ સામે આવી છે અને પૂરની સ્થિતિ પણ સામે આવી છે. જૂનાગઢ જિલ્લામાં ત્યારે પાણી જોવા મળી રહ્યું છે. જે બીજી બાજુ તરફ ગિરનાર પર્વતીમાળાઓ પર ઝરણાઓ વહેતી જોવા મળી રહ્યા છે. જૂનાગઢ ગીર પર્વત પર ભારેથી ભારે રહેશે. જે 2200 ગતિની સ્પીડથી પાણી ફૂંકાઈ રહ્યું છે. આ પાસેથી સીડી ઉતરતા વળતરો પાણીને સપાટી વધી ગઈ છે. જે બહુ ગરમીથી વધારીથી પણ રાહત મળી રહી છે. ગુજરાત જિલ્લાઓમાં ફરી એકવાર વરસાદી માહોલ જામી ચૂક્યો છે. જે જૂનાગઢ જિલ્લાઓમાં ફરી એકવાર વરસાદી માહોલ પણ જામી ચૂક્યો છે અને વરસાદના આફતો વધતી આવી છે. જૂનાગઢ જિલ્લાઓમાં અને અમરેલી જિલ્લાઓમાં, ભાવનગર જિલ્લામાં વધતી જાય છે વરસાદી માહોલ. જૂનાગઢ શહેરમાં અને જિલ્લા વરસાદની સ્થિતિ વિકટ બની છે. જે જૂનાગઢ શહેરમાં અને ગ્રામ્ય વિસ્તારોમાં પાણીથી જળબંબાકાર થઈ રહ્યો છે. આવી જ રીતે ખેડૂત મિત્રો ફરી મળીએ. જોતા રહો.